नमस्कार, हूँ फाल्गुनी देसाई। बाय प्रोफेशन हूँ एक आर्टिस्ट छू। सौ प्रथम तो अभिषेक सर ने हूँ थैंक यू कहूँ छू के मने आ प्लेटफॉर्म पूरू पाड्यू अने आपनी समक्ष मरी आज सुधीनी यात्रा करी आपवा माटे मने बोलावी। एमने खरेखर तो ये एमनो एक आ विचार ज अभिनंदन ने पात्र छे के अलग अलग फील्डना कलाकारों ने एक ज प्लेटफॉर्म पर भेगा करीने प्लेटफॉर्म पूरू पाड्यू छे। हूँ मारी बात करूँ तो नानपणथी ज मने दरेक कलामां खूब रुचि, पण मारा घरमां एवुं कोई वातावरण नहोतुं अने मारो एवो विचार पण नहोतो के हूँ एक आर्टिस्टनी लाइफ जीवीश। પણ નાનપણથી દરેક કલામાં રુચિ અને હું ભૂલકા ભવનમાં ભણી અને ત્યાંના આર્ટ ટીચર તાલીબ સર અને મીનાબેન પટેલે મને થોડું ઘણું ગાઈડન્સ આપ્યું અને આઠમા નવમા ધોરણમાં પ્રેક્ટિકલની સાથે થિયરીકલ પાર્ટ પણ આવતો, તો એમાં કલાગુરુ રવિશંકર રાવળ, અમૃતા શેરગીલ એ બધાના વિશે વાંચીને મને એમ થતું કે હા, હું પણ કંઈક આવું કરીશ। પણ એ વિચાર માત્ર વિચાર જ હતો, ત્યારે કંઈ એવું નાનપણમાં એટલું બધું હતું નહીં કે હું આ ફિલ્ડમાં જોડાઈશ। પછી ટેન્થ પછી મને બહુ સારા માર્ક્સ હતા, પણ મને ઈચ્છા નહોતી સાયન્સ લેવાની, ઘરના બધાએ કહ્યું સાયન્સ લે, પણ મને ઈચ્છા નહોતી એટલે મેં કલા પ્રતિ ગર્લ્સ પોલિટેકનિકની કમર્શિયલ આર્ટ ફેકલ્ટીમાં એડમિશન લીધું। ત્યાં 4 વર્ષ થોડું ઘણું જ્ઞાન મેળવી અને બહાર માર્કેટમાં બહાર પડ્યા અને ત્યાં જોયું તો આખું આપણે ભણ્યા એનાથી અલગ જ હતું। પણ 2 વર્ષ જોબ કરી, લોગો ડિઝાઇન, સિમ્બોલ્સ બધું ડેકોરેટ કર્યું, પિકલ્સના બધા લેબલ્સ ને બધું બનાવ્યું। પણ 2 વર્ષમાં એવું લાગ્યું કે આ દુનિયા મારી નથી, એટલે મને થોડું પેઇન્ટિંગ પર વધારે ઇન્ટરેસ્ટ હતો। કોલેજ કાળમાં રાષ્ટ્રીય કલા કેન્દ્રમાં અમે શ્રી મયંકભાઈ કાપડિયા અને વિજય દેવદ્રાના ગાઈડન્સમાં થોડું વોટર કલર વર્ક ને બધું શીખતી હતી, એટલે મને એમ થયું કે મારે આ ફિલ્ડમાં થોડું કંઈક કરવું જોઈએ। એટલે સર સાથે પાછો કોન્ટેક કર્યો અને મેં કીધું કે મને એક્ઝિબિશન કરવું છે, તો એમણે મને ખૂબ ગાઈડ કરી અને 1 વર્ષમાં લગભગ મેં 65 જેટલા પેઇન્ટિંગ્સ વોટર કલરના રેડી કર્યા। સાથે બાળકોને શીખવાડતી હતી, ક્લાસીસ ચલાવતી હતી જોબ છોડી દીધા પછી, એટલે મને એમાં પણ આનંદ આવતો હતો। પછી આ એમના ગાઈડન્સથી મેં એક એક્ઝિબિશન કર્યું 99ની સાલમાં, ખૂબ સક્સેસ રહ્યું તે સમયે, મારા 5-1 પેઇન્ટિંગ વેચાયા અને સુરતમાં એ સમયે ખૂબ ચિત્રકળા કે પેઇન્ટિંગ્સ પ્રત્યે કોઈને એટલું અવેરનેસ નહીં હતી, આજે પણ ઓછી છે, પણ પહેલાંની કક્ષાએ અત્યારે સારું છે। ત્યાર પછી મેરેજ થઈ ગયા અને સમહાઉ નવા વાતાવરણમાં જોડાવા ઘડાવવા માટે મેં મારું થોડું કામ મારું ઓછું થઈ ગયું। મહિના 2 મહિને એકાદ પેઇન્ટિંગ્સ બનાવતી, ક્લાસીસ ચાલતા હતા અને થોડું ચાલ્યા કરતું હતું કામ। પછી એવામાં 2006માં કલા પ્રતિષ્ઠાન કરીને એક સુરતમાં આર્ટિસ્ટોની સંસ્થા શરૂ થઈ, જેમાં હું જોડાઈ અને મને એમ લાગ્યું કે ચલ આના થકી હું મારું કામ લોકો સુધી પહોંચાડી શકીશ, એટલે ત્યાં જઈને મેં એ લોકો દર વર્ષે 1 વર્ષમાં એક શિબિર કરે, વર્કશોપ કરે, એ શિબિરમાં અમે બહાર જઈએ અને લાઈવ લેન્ડસ્કેપને બધું કરીએ, વર્ષનું એક એક્ઝિબિશન થાય કે જેમાં આપણે આપણા પેઇન્ટિંગ્સ મૂકી શકીએ, એવોર્ડ્સ આવે, તેનાથી શરૂઆત કરી મેં મારા જર્નીની એઝ એન આર્ટિસ્ટ। એટલું બધું કામ પહેલાં તો નહોતું થતું, વર્ષમાં જેટલું થોડું ઘણું થતું હતું એ રીતે હું મારું કામ ચાલતું હતું। અંદરથી એવી ઈચ્છા કે હર યર હું એક એક્ઝિબિશન કરું, પણ કામને પહોંચી નહોતી વળતી ઘરની સાથે, ડોટરની સાથે। હવે લગભગ 5-1 વર્ષથી હું વધારે આ ફિલ્ડમાં જોડાઈ કે મને એમ થયું કે ના, બસ મારે હવે આગળ વધવું જ છે, કારણ કે ઘરમાં બેસીને આપણે કામ કરીએ એ જોનારું કોઈ હોતું નથી, એને માટે બહાર નીકળવું પડે, તો અલગ અલગ જગ્યાએ પેઇન્ટિંગ્સ મોકલવાના ચાલુ કર્યા, કોમ્પિટિશનમાં ગ્રુપ શો ઘણા કર્યા,
બોમ્બેમાં લાસ્ટ યરમાં તો મેં 3 ગ્રુપ શો અને 2 સોલો શો કર્યા. એક સુરતમાં કર્યો મારો સોલો શો વનિતા આર્ટ ગેલેરીમાં, અને મુંબઈ નેહરુ સેન્ટરમાં એક સોલો શો કર્યો. અને લાસ્ટ યર જ મને ઘણી કોમ્પિટિશનોમાં નાના નાના એવોર્ડ્સ મળતા હતા, પણ મારું એક ડ્રીમ હતું કે મને નેશનલ એવોર્ડ પણ મળે. તો લાસ્ટ યરે મારી મહેનત રંગ લાવી અને મને મારા મેં રસ્ટેડ થિંગ્સ પર એક સિરીઝ બનાવી છે, એમાંથી એક પેઇન્ટિંગને નેશનલ એવોર્ડ મળ્યો કેમલ તરફથી. અને બસ આ એ રીતે હું ખુશ છું કે કામ ઓછું થાય પણ સારું થાય એવી મારી ઈચ્છા. અને રોજની પ્રેક્ટિસ હવે તો વધારી દીધી, લોકડાઉનના સમયથી ખૂબ પ્રેક્ટિસ વધી ગઈ અને એમ થયું કે બસ હવે રોજ એક પેઇન્ટિંગ બનાવવું જ છે. એટલે એનાથી પ્રેક્ટિસ મેક મેન પરફેક્ટ એને વળગીને હું કામ કન્ટિન્યુ રાખ્યું છે અને દરેક જગ્યાએ પેઇન્ટિંગ્સ મોકલું છું. હારી થાકી જવાય, ખાટી મીઠી હોય બધાની જર્ની, તેવી મારી પણ છે. પણ કે આ થોડાક એવોર્ડ મળે કે કામ એપ્રિશિએટ થાય આપણું, એટલે આપણને ખુશી થાય. તેવી જ રીતે આજે પણ એક ન્યૂઝ મળ્યા ગુડ કે મેં પોરબંદર મારી એક પેઇન્ટિંગ મોકલેલી કોમ્પિટિશન માટે સિલેક્ટ થઈ છે. તો આવી ખુશી નાની નાની આપણને કામ કરવાનું બમણું બળ આપતી હોય છે. તો એના હિસાબે હું મારી જર્ની ચાલુ રાખું છું અને મને એમ થાય છે કે હું મારા થકી સમાજને કંઈક આપી શકું મારી કલા થકી. તો કોશિશ જારી છે અને કરતી રહીશ. મારા થકી ઘણા બાળકોને હું મારાથી બનતું જેટલું મને આવડે છે એનાથી વિશેષ આપવાની કોશિશ કરું છું, અને મારા થકી જેટલા પણ આર્ટિસ્ટો ઊભા થાય એ મારી કોશિશ રહે છે. આજના સુરતમાં થોડું કળા પ્રત્યે ઓછું છે, પણ હું એમ કહું છું એટલે ઘણા આર્ટિસ્ટ બાળકોને આર્ટિસ્ટ જ્યારે બનાવવાના હોય, આ ફિલ્ડમાં નાખવાના હોય, ત્યારે પેરેન્ટ્સ થોડું વિચારે છે કે નહીં કરવું જોઈએ. પણ મારી એ છે કે ના, બાળકોને ઇન્ટરેસ્ટ હોય આ ફિલ્ડમાં તો ભલે એ લોકોને એન્કરેજ કરવા જોઈએ. અને સુરતની જનતાને એટલું જ કહેવું કે બધી કળાઓની સાથે આ ચિત્રકળા પણ એટલી જ સુંદર છે અને આગળ વધારનારી છે. જો આપણે પોતે ઠાની લઈએ તો કંઈ પણ કરી શકીએ. તો હવે એ વિચારીને પણ તમે બધા આર્ટિસ્ટોના પેઇન્ટિંગ્સ જોવા માટે સુરત ખાતે હવે 2-3 ગેલેરી છે, પેપરમાં એડો પણ આવે છે. તો બધાને એવી વિનંતી કે અમારા જેવા આર્ટિસ્ટોના પેઇન્ટિંગ્સ જોવા, કંઈ નહીં તો ખરીદો, નહીં તો કંઈ નહીં પણ જોવા જરૂરથી આવી જાઓ. તો એક આર્ટિસ્ટને એનાથી બહુ જ એપ્રિશિએશન મળે છે અને અહીંયાથી બધા પછી બહાર જાય છે, કારણ કે સુરતમાં એટલું મળતું નથી. તો ધીરે ધીરે એ રિમૂવ થાય અને લોકો મારી ચિત્રકળાને પણ એટલું જ માન આપે, માનથી જુએ. હું બસ એટલું જ માગું છું જનતા માટે. થેન્ક યુ.